હેલો ફ્રેન્ડ્સ, મારી ચેનલમાં તમારું સ્વાગત છે। આજે આપણે બનાવીશું લીલી મગફળીની ચાટ। ચોમાસાની સિઝનમાં લીલી મગફળી માર્કેટમાં પુષ્કળ પ્રમાણમાં મળતી જ હોય છે। ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે અને હેલ્ધી પણ એટલી હોય છે। મગફળીમાં સારા એવા પ્રમાણમાં પ્રોટીન હોય છે। આનાથી લઈને મોટા સુધી બધાને પણ મગફળી ભાવતી જ હોય છે। તો આજે ચટપટી મગફળીની ચાટ બનાવીશું। મગફળીની ચાટ બનાવવા માટે મેં અહીંયા લીલી મગફળીના દાણા કાઢી લીધા છે અને મીઠું નાખીને બાફી લીધા છે। ઝીણી કાપેલી ડુંગળી લીધી છે, ઝીણા કાપેલા ટમેટા લીધા છે, સેવ, ઝીણી કાપેલી કોથમરી, અડધા લીંબુનો રસ। મોટા બાઉલમાં મગફળીના દાણા એડ કરીશું, ટમેટા, ડુંગળી, કોથમીર, સ્વાદ મુજબ મીઠું, 1 ચમચી ધાણા જીરું પાવડર, અડધી ચમચી મરચું પાવડર, તો હવે આપણી ચાટ તૈયાર થઈ ગઈ છે। તો તેની ઉપર હવે સેવ નાખીશું। તો આપણી લીલી મગફળીની ચાટ તૈયાર છે। તમને આ રેસીપી ગમી હોય તો લાઈક અને શેર કરજો। ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઇબ કરજો। થેન્ક યુ ફોર વોચિંગ।